जैसे बसंत की हवा चलते ही सुनी डालिया खिल उठती है, वैसे ही शिव का नाम लेने से आत्मा में आनंद की गंगा बह उठती है। शिव का नाम ही अनगिनत सुखों का उद्गम है। उनका ध्यान ही जन्म का दुख हरने के लिए पर्याप्त है। फिर साक्षात उनके निवास स्थल के दर्शन हो जाए तो इसे परम सौभाग्य ही कहा जा सकता है। महाशिवरात्रि को लेकर भगवान शिव से जुड़ी कुछ मान्यताएं प्रचलित है। ऐसा माना जाता है कि इस विशेष दिन ही ब्रह्मा के रुद्र रूप में मध्यरात्रि को भगवान शंकर का अवतरण हुआ था। वहीं यह भी मान्यता है कि इस दिन भगवान शिव ने तांडव कर अपना तीसरा नेत्र खोला था और ब्रह्मांड को इस नेत्र की ज्वाला से समाप्त किया था। इसके अलावा कई स्थानों पर इस दिन को भगवान शिव के विवाह से भी जोड़ा जाता है और यह माना जाता है कि इसी पावन दिन भगवान शिव और माँ पार्वती का विवाह हुआ था। वैसे तो प्रत्येक माह में एक शिवरात्रि होती है, परंतु फाल्गुन माह की कृष्ण चतुर्दशी को आने वाली इस शिवरात्रि का अत्यंत महत्व है, इसीलिए इसे महाशिवरात्रि कहा जाता है। वास्तव में महाशिवरात्रि भगवान भोलेनाथ की आराधना का ही पर्व है। जब धर्म प्रेमी लोग महादेव का विधि विधान के साथ पूजन अर्चन करते हैं और उनसे आशीर्वाद प्राप्त करते हैं। इस दिन शिव मंदिरों में बड़ी संख्या में भक्तों की भीड़ उमड़ती है, जो शिव के दर्शन पूजन कर खुद को सौभाग्यशाली मानते हैं। महाशिवरात्रि के दिन शिव जी का विभिन्न पवित्र वस्तुओं से पूजन एवं अभिषेक किया जाता है और बिल्व पत्र, धतूरा, अबीर, गुलाल, बेर, उम्बी आदि अर्पित किया जाता है। भगवान शिव को भांग बेहद प्रिय है, अतः कई लोग उन्हें भांग भी चढ़ाते हैं। दिन भर उपवास रखकर पूजन करने के बाद शाम के समय लोग फलाहार किया जाता है। आज महाशिवरात्रि के इस पावन अवसर पर हम कुछ विशेष लोगों से कुछ खास बातचीत करेंगे और समझेंगे कि इस पवित्र दिन की क्या विशेष महिमा है। नमस्कार दर्शक मित्रों, हूँ छु बिजल पटेल। महाशिवरात्रि ना स्पेशल एपिसोड मा शिवजी ना महात्म्य अने वर्ष दरमियान आवती 12 शिवरात्रियों पैकी महाशिवरात्रि नु अनेरु स्थान होय छे, जे बाबते आपणे गुरु योगेश्वर दवे साथे वातचीत करीशु। पहला तो हूँ गुरुजी योगेश भाई तमारो साक्षात आवकार मानू छु। तो हवे हूँ योगेश भाई ने सवाल पूछीस के भगवान शिवजी कई रीते जल्दी थी प्रसन्न थाय छे। अवधूत चिंतन श्री गुरुदेव दत्ता नमः शंभवाय च मयो भवाय च नमः शंकराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च शंकरोति शंकरः। भगवान शंकर जल्दी थी प्रसन्न करवा होय तो ओछामां ओछुं 3 वर्ष तप करवुं पड़े, पछी मनोकामना पूर्ण थाय छे। शिवनो बीजो अर्थ छे कल्याण। जे लोको पोताना स्वार्थ माटे पूजा करे छे एमने भगवान शंकर कदापि प्राप्त थता नथी, परंतु भगवान शंकर एनी आराधना आखा देश माटे पेलो बैठो बैठो करता होय तो भगवान शंकर एनी पर जल्दीथी प्रसन्न थाय छे। अने भगवान शंकर ने सौथी प्रिय नृत्य छे नटराजम। अपना देश में चिदंबरम आवेलू छे अने त्यां साक्षात नटराज दिगंबर विराजमान छे। तो भगवान शंकर ने जल्दीथी प्रसन्न करवा होय तो दक्षिण दिशा में बेसू अने आराधना भगवान शंकर नी करवानी। प्रातः काले शिवम दृष्ट्वा सवारना पोरमा महादेवना दर्शन करवा, पछी मध्यान्नमा करवा अने सायान्ने सप्त जन्मनी सायंकाले भगवान शंकरनी पूजा करवाथी 7 जन्मोना पापोनो नाश थाय छे। અને જ્યારે પાપ અને પુણ્ય સરખા થાય ત્યારે મનુષ્ય જન્મ મળે છે, અને મનુષ્ય જન્મમાં ભગવાન શંકરની આરાધના કરવામાં આવે
તો ભગવાન ત્વરિત ગતિથી, એટલે એનું બીજું નામ છે ભોળાનાથ. એકવાર એક ચોર હતો, તે મંદિરમાં ચોરી કરવા ગયો તો એને કંઈ દેખાયું નહીં. પછી એને ઉપર નજર કરી તો એ ઘંટ લટકતો હતો અને આજુબાજુ કંઈ દેખાયું નહીં. એટલે પછી એણે ભગવાન શિવલિંગના ઉપર ચડીને ઘંટ ઉતારવાની કોશિશ કરી અને ભગવાન એની પર પ્રસન્ન થયા. કઈ રીતે? કે ભાઈ, કોઈ બિલ ચડાવે, કોઈ પુષ્પ ચડાવે, કોઈ હાર ચડાવે, કોઈ જટા ચડાવે, કોઈ ધંતુરો ચડાવે, કોઈ આંકડો ચડાવે, પણ ભગવાન શંકર કહેવા લાગ્યા કે તું આખો જ મારા પર ચડી ગયો, હું તારી પર પ્રસન્ન થયો છું, વરદાન માંગ. એટલા ભોળા છે ભગવાન શંકર. અન્ય કોઈ દેવ જલ્દીથી પ્રસન્ન થતા નથી, ફક્ત ભગવાન શંકર એક પાણીનો લોટો ચડાવવાથી પ્રસન્ન થાય છે. જી ગુરુજી, અમારા દર્શકોને ગોકર્ણેશ્વરનું મહત્વ સમજાવો. ગોકર્ણેશ્વર મહાદેવ કર્ણાટકમાં આવેલા છે. એ મહાદેવ કઈ રીતે બિરાજમાન થયા એની એક કથા છે. કથા એ રીતની છે કે એક દિવસ રાવણ એની માં કૈકસી એને મળવા જાય છે, ત્યારે એની માં માટીના શિવલિંગની પૂજા કરતી હતી અને રાવણથી રહેવાયું નહીં કે મારી માં માટીના લિંગની પૂજા કરે છે. તરત જ કૈલાસ પર ગયો, તનનો તંબુરો બનાવ્યો અને તાંડવ નૃત્ય કરી ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. ભગવાન શંકર કહે છે કે બોલ, શું જોઈએ? ત્યારે એ કહે છે કે મારે કંઈ જોઈતું નથી, તમે મારે ત્યાં જાતે આવીને બિરાજમાન થાઓ. પરંતુ ભગવાન શંકરે કહ્યું કે એક વાત હું તને કહું છું, સાંભળ, કે મારું આત્મલિંગ છે, આત્મલિંગ હું તને દાનમાં આપું છું, એ લઈને તું જા સ્થાપના કર, તને કોઈ આંચ આવશે નહીં. 33 કરોડ દેવોએ વિચાર કર્યો કે ભગવાન શંકર અગર રાવણને ત્યાં હંમેશાને માટે ચાલ્યા જશે તો રામ રાવણને કદાપી હરાવી શકશે નહીં. એટલે બધો વરઘોડો ભગવાન વિષ્ણુ પાસે ગયો. વિષ્ણુ ભગવાને કહ્યું કે આવો બેસો, બોલો, શું છે ચિંતા? બધાએ કહ્યું કે ભગવાન શંકર આત્મલિંગ આપી દીધું રાવણને અને રાવણ એ લિંગ લઈને ઘરે જાય છે, તમે એને રોકો, રોકો, રોકો. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ કહ્યું, તમે બધા જાઓ, હું આ કાર્ય કરી નાખીશ. બધા ગયા. નારાયણને વિચાર આવ્યો કે ભગવાન ગણપતિ કોમન સેન્સ વાળા છે અને એ આ કામ કરી શકશે, તો ગણપતિ પાસે ગયા વિષ્ણુ ભગવાન. ગણપતિને કહ્યું કે તમારે આ લીલા કરવાની છે અને લિંગ લઈને સ્થાપન કરવાનું છે. ગણપતિ કહે કે હું મફતમાં કોઈ કામ કરતો નથી, પહેલા મને ચીકી આપો લોનાવાલાની અને લાડુ આપો, મમરાના લાડુ આપો, પેંડા આપો, લાડુ આપો, તો હું તમારું કાર્ય કરીશ. ભગવાને કહ્યું, જા તથાસ્તુ. અને ભગવાન ગણપતિએ નાના બાળકનું રૂપ લીધું. નાના બાળકનું રૂપ લીધા પછી રાવણ ત્યાંથી પસાર થતો હતો. રાવણને સંધ્યાનો ટાઈમ થઈ ગયો હતો. સંધ્યા 4 પ્રકારની હોય છે, સવારે 4 વાગ્યે, બપોરે 12 વાગ્યે, સાંજે 6 વાગ્યે
અને રાત્રે 12 વાગ્યે આ બધી સંધ્યા રાવણ કરતો હતો. રાવણ જાય છે અને સંધ્યાનો સમય થાય છે. ભેંસ બ્રાહ્મણને ભાજી ત્રણેય પાણીથી રાજી. ભગવાને જોયું રાવણે કે અહીંયા નદી છે, હું સંધ્યા કરી લઉં. આજુબાજુ નજર કરી તો ગણપતિ દાદા એક બાળકનું સ્વરૂપ લઈને ઊભા હતા. લે બેટા લિંક પકડ, મહેરબાની કરીને નીચે નહીં મૂકતો કે સારું, પણ હું 3 બૂમ પાડું એટલે તમે આવી જજો. તો પ્રથમ કહ્યું તેમ ભેંસ બ્રાહ્મણને ભાજી ત્રણેય પાણીથી રાજી. રાવણે નદી જોઈ, સંધ્યા કરી, સમાધિ લગાઈ ગઈ અને ગણપતિએ 3 વાર બૂમ મારી, રાવણ પધારો, રાવણ પધારો, રાવણ પધારો. રાવણ તો સમાધિમાં હતો અને એને સમાધિમાં દર્શન થયા કે ભગવાન ગણપતિ સ્વરૂપ જે છોકરો આવેલો એને લિંગ નીચે મૂકી દીધું. રાવણ દોડતો આવે છે અને લિંગને ખસેડવાની કોશિશ કરે છે, પણ લિંગ ત્યાં ચોંટી ગયું. તે આજનું ગોકર્ણેશ્વર મહાદેવ કર્ણાટક. જી ગુરુજી, ગૃહસ્થ આશ્રમ પર શિવજીનું શું કહેવું છે? ધન્યોહમ. ગૃહસ્થ આશ્રમનું સૌથી મોટું મહત્વ છે. ગૃહસ્થ આશ્રમ પર રહીને જીવીએ તો ભગવાન શંકરના પરિવાર થઈને જીવવાનું. જુઓ, કૃષ્ણ ભગવાને 7 વર્ષમાં ગોવર્ધન ઉચકેલો, પરંતુ ભગવાન કરે તે કદાપિ કરવું નહીં. આપણે 2 ક્વિન્ટલનો પથ્થર નથી ઉચકી શકતા, તો ગોવર્ધન કોની તાકાત છે કે ઉચકી શકે? એ તાકાત ભક્ત, ફક્ત ને ફક્ત કૃષ્ણ ભગવાનમાં હતી અને એ વિષ્ણુનો અવતાર હતો, એટલા માટે એણે ગોવર્ધન ઉચકેલો. તો ગૃહસ્થ આશ્રમમાં રહેવું હોય તો વ્યવહાર કુશળ રહેવાનું. ભગવાન શંકર શીખવાડે છે કે ત્રિકાળ સંધ્યા કરવી, દેનોએ જાતે રસોઈ બનાવવાની, કોઈને ત્યાંથી મફત માંગીને વેંગણ લાવવા નહીં, શાકભાજી લાવવું નહીં. જેટલું તમે મફતમાં લાવશો એનું 100% ભરપાઈ કરવું પડશે. ભગવાન શંકરે એક દિવસ પાર્વતીને પૂછ્યું, તારી શું ઈચ્છા છે? પાર્વતી માતાએ કહ્યું કે મારે એક બ્રાહ્મણ જમાડવો છે. ભગવાન શંકર કહેવા લાગ્યા, સતી, તમે બ્રાહ્મણ જમાડો નહીં. બ્રાહ્મણ એક એટલે એક હાથી બરાબર હોય છે અને હું આવવાનો નથી. કે ના, મારે બ્રાહ્મણ જમાડવો છે. એટલે પછી શંકર ભગવાન સાથે ગયા. વચમાં અગસ્ત્ય ઋષિ મળ્યા. શંકર ભગવાને કહ્યું કે લે, આ ઋષિ આવી ગયા, જમો, હવે એને જમાડો. ઋષિને આમંત્રણ આપ્યું અને અગસ્ત્ય ઋષિ બીજે દિવસે જમવા ગયા. પાર્વતી માતાએ 35-36 લાડુ બનાવેલા અને અગસ્ત્ય તો એક પછી એક લાડુ મોઢામાં જાય છે. લાડુ લાવો, લાડુ લાવો, લાડુ લાવો. આ ફેરા કરવા લાગીને ચિંતા થઈ કે હવે 5 જ લાડુ બચેલા છે. નંદીને કહ્યું, તારા બાપા કાં છે, ઉઠાડ એને. તો કે તો સમાધિમાં છે, હલાવ્યા તો હલે પણ નહીં, એવી સમાધિ શંકરની. અને ગૃહસ્થ આશ્રમ શીખવો હોય તો શિવની પૂજા કરવી. પાર્વતી માતાએ વિષ્ણુ ભગવાનને યાદ કર્યા. વિષ્ણુ ભગવાન કહે, મને પણ ભૂખ લાગી છે, હું પણ જમીશ. પાર્વતી માતા વિચાર કરે કે આ દોઢ ડાયાને મેં બોલાવેલો કે મારો પ્રોબ્લેમ સોલ્વ કરે, પરંતુ આ તો પ્રોબ્લેમ ક્રિએટર છે વિષ્ણુ. તરત જ એની ભાણું પીરશો અને ભગવાન વિષ્ણુ એક આચમન લીધું અને જમતા જમતા ઊભા થઈ ગયા. બાજુમાં બેઠેલો માણસ ઉઠી જાય પછી બધાને જમવાનો અધિકાર નથી, આ નિયમ છે. અગસ્ત્ય ભૂખો રહ્યો
અને વિષ્ણુ તને હું જોઈ લઈશ, ભગવાને કહ્યું તમારી ઈચ્છા પૂરી કરીશ. અને જ્યારે ગોવર્ધન પર્વત ઉચકો, 7 દિવસ વરસાદ પડ્યો, તે પાણી સમુદ્રનું પાણી ભગવાન અગસ્ત્ય પી ગયા અને આ રીતે બચાવ્યા. માટે સંન્યસ્ત કલિયુગમાં લેશો નહીં. પતિ પત્ની બનીને અને એક બાળકને જન્મ આપીને હવે રહો. હવે 2 બાળકની પણ જરૂરત નથી, એટલી મોંઘવારી છે દેશમાં. અને ઘણા જણા માને છે કે છોકરી આવે તો છોકરાની રાહ જોવામાં આવે છે, પરંતુ કલિયુગમાં કન્યા અને સ્ત્રીને ધન્ય છે. એટલા માટે જ સુરતની સાડીમાં બધા વાણિયા પંજાબી સિંધી કરોડપતિ બહેનોને લીધે થઈ ગયા. એમના કબાટમાં 300-400 સાડી હોય તો પણ નવી લેવા જાય છે. માટે ગ્રસ્ત આશ્રમમાં રહો તો ભગવાન શંકર તમારી પર પ્રસન્ન થશે અને તમારી મનોકામના પૂર્ણ કરશે. જી ગુરુજી, શુદ્રો અને સ્ત્રીઓને શા માટે શિવ પૂજનનો અધિકાર આપવામાં આવતો નથી? બ્રહ્મ નિત્ય કર્મ સમુચ્ચયમાં આ પ્રમાણ આપવામાં આવેલું છે કે સ્ત્રીનામ શુદ્રાણામ નાધિકારાઃ. સ્ત્રી અને શુદ્રને શિવ પૂજાનો અધિકાર આપવામાં આવ્યો નથી. શા માટે? કે ભાઈ શુદ્ર કોને કહેવો? શુદ્ર કોને કહેવાય જે 10 વાગે ઉઠે અને પછી ચા પીએ, પલંગમાં બેઠા બેઠા ઊભો થાય, પાછો સૂઈ જાય, પાછો ઉઠે ને ખાવા બેસે નાયા વગર, એ શુદ્ર કહેવાય. એને શિવ પૂજાનો અધિકાર નથી. અને બહેનો મહિનામાં 3 દિવસ પીરિયડમાં આવે છે. એ 3 દિવસ દરમિયાન એમણે કશે અડકવું નહીં ને આરામ કરવાનો. મહિનામાં 3 દિવસ આરામ એટલા માટે જ આપવામાં આવ્યો છે. અને આ બધું ડાયરેક્ટથી આવે છે, ઇનડાયરેક્ટ નહીં. માટે સ્ત્રી ધર્મ પાળો નહીં અને શંકર પાસે જાઓ તો એ શંકર અખંડ બ્રહ્મચારી છે, એને ગુસ્સો આવે. માટે બહેનોએ કદાપી સાલગ્રામ અને ભગવાન શિવ એની પૂજા કરવી નહીં, એમને અધિકાર આપવામાં આવ્યો નથી. જી ગુરુજી, બહેનોએ કયા લિંગની પૂજા કરવી? બહેનોનો જન્મ એટલે ભગવાનની પ્રાપ્તિ, છેલ્લો જન્મ. મારી પણ ઈચ્છા છે કે એક સ્ત્રીનો જન્મ થાય, કારણ કે સ્ત્રીઓને પ્રથમ તો કયા લિંગની પૂજા કરવી એ ચર્ચા પૂરી કરીએ. સવાલ પ્રમાણે તો બહેનોએ લોટનું શિવલિંગ બનાવવાનું, ઘઉંના લોટનું, ચોખાના લોટનું, માખણનું, છાણનું, સપ્તધાન્યનું શિવલિંગ બનાવી એની પૂજા કરવાનો અધિકાર બહેનોને આપવામાં આવેલો છે. અને એ પૂજન કરવાથી ભગવાન શંકર બહેનો પર પ્રસન્ન થાય છે. અને એ પૂજા 365 દિવસના 365 લિંગ પૂજવા જોઈએ. જો શિવરાત્રિએ બહેનો 365 માટીના લિંગ બનાવીને, 7 જાતના અનાજના લિંગ બનાવીને પૂજા કરે, એ બહેનને ખૂબ ખૂબ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને અન્ય જન્મ લેવો પડતો નથી. જી ગુરુજી, શિવ પૂજનમાં કયું આસન ભક્તોએ વાપરવું જોઈએ? ભગવાન શંકરની આરાધના કરો કે અન્ય કોઈ પણ દેવની આરાધના કરો, પાટલા પર બેસીને પૂજા કરવી. પાટલો એ ઘન પદાર્થ છે, તમે જે મંત્ર જપો છો એની શક્તિ પાટલો ની હોય તો પાતાલમાં ચાલી જાય છે. અને ખોટી મહેનત કરવી નહીં પૂજામાં.
માટે પાટલો લાકડાનો બનાવવાનો, એની પર લાલ કંબલનું આસન પાથરવાનું, એની ઉપર દર્ભનું આસન પાથરવાનું, અને ત્યારબાદ એની પર બેસીને દક્ષિણ દિશામાં બેસી શિવની પૂજા કરવી. દક્ષિણ દિશામાં ઉજ્જૈનનું મહાકાળ આવેલું છે. દક્ષિણ દિશા એટલે સૌથી જલ્દીથી ભગવાનની પ્રાપ્તિનો દિવસ. જો વધારે રૂપિયા કમાવવા હોય તો પશ્ચિમ દિશા તરફ મોઢું રાખીને બેસવું, પશ્ચિમ દિશામાં જમવું, પશ્ચિમ દિશામાં ભણવું. પશ્ચિમ દિશા એ વિદ્યા આપે છે, ઐશ્વર્ય આપે છે, અને દક્ષિણ દિશામાં ડાયરેક્ટ દર્શન થાય છે. એક જન્મ શંકરને નામે લખી દો, બીજી વાર જન્મ લેવો પડશે નહીં. જી ગુરુજી, 12 જ્યોતિર્લિંગનું મહત્વ અમારા દર્શકોને તમે સમજાવો. 12 જ્યોતિર્લિંગ છે આપણે ત્યાં, અને 5 તત્વલિંગ છે. 12 જ્યોતિર્લિંગમાં ગુજરાતનું સ્થાન નંબર 1 પર આવે છે, અને એ છે સૌરાષ્ટ્રે સોમનાથન ચ. સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રનો અર્થ શું થાય? સૌર એટલે સૂર્ય, મજબૂત રાષ્ટ્ર એ સૌરાષ્ટ્ર. અને સૌરાષ્ટ્રવાસીઓને તો વંદન કે 100 વર્ષ સુધી ભગવાન સૌરાષ્ટ્રમાં રહ્યા હતા કૃષ્ણ. તો સૌર એટલે સૂર્ય, અને એના પરથી નામ પડ્યું સૌરાષ્ટ્ર. આ બાજુ ચંદ્ર જે હતો એ થોડો વિલન હતો, અને એની પત્નીએ ફરિયાદ કરી. ચંદ્રને 27 રાણી છે, તો એ રોહિણીને વધારે પ્રેમ કરતો હતો, અને દર રવિવારે રોહિણીને લઈને ફરવા જતો હતો. બાકીની સ્ત્રીઓને મળતો ન હતો, એટલે પિતાજીને વાત કરી અને એને શ્રાપ આપવામાં આવ્યો ચંદ્રને, અને ચંદ્રને ક્ષય રોગ થઈ ગયો. ક્ષય રોગ થાય એટલે મૃત્યુ નજીક આવી જાય. એમાં અમાસને દિવસે એનો ભયંકર મૃત્યુ યોગ હોય છે ચંદ્રનો. એટલે ચંદ્રએ શંકર ભગવાનની આરાધના કરી, અને આરાધના કર્યા બાદ ભગવાન શંકર એની પર પ્રસન્ન થયા, અને અમાસનો દિવસ હતો. અમાસે ચંદ્ર ક્ષીણ હોય છે, ચંદ્ર મરી જતે, પણ શંકરની આરાધના એને કરી 60,000 વર્ષ સુધી. ત્યારે સોમનાથ પ્રસન્ન થયા. આ છે સૌરાષ્ટ્ર પ્રથમ જ્યોતિર્લિંગ. ગુજરાતને ધન્યવાદ. બીજું લિંગ છે શ્રીશૈલે મલ્લિકાર્જુનામ. શૈલ પર્વત પર આવેલું છે મલ્લિકાર્જુન. એ મલ્લિકાર્જુન ક્યારે નામ પડ્યું? કે ભગવાન શંકરના 2 પુત્રો કાર્તવીર્ય અને ભગવાન ગણપતિ, ગણપતિના લગ્ન ગોઠવાઈ ગયા. કાર્તવીર્ય અરે કાર્તિક સ્વામી ગુસ્સે થઈ ગયા કે મારા લગ્ન કેમ નહીં, એટલે ઉઠીને તપશ્ચર્યા કરવા શૈલમ પર જાય છે. પાર્વતી માતાએ કહ્યું કે મહારાજ, છોકરો ગયા ને વર્ષો થઈ ગયા. જો છોકરો 1 થી 5 વર્ષનો હોય તો પાલય એ 5 વર્ષાણી. 5 વર્ષ સુધી છોકરાને કઈ ટોર્ચિંગ કરવું નહીં, એને એની દિશામાં રમવા દો, ફરવા દો. પણ 5 પૂરા થાય પછી સોટીથી મારી મારીને ભણાવવો, અન્યથા ડોબો રહી જશે. અને જ્યારે 16 વર્ષનો થાય પછી એની સાથે ફ્રેન્ડ તરીકે વાત કરવાની. જો એના બાપા તમાચો મારવા જાય
તો એ છોકરો હાથ પકડીને બીજો તમાચો મારે છે, કારણ કે 16 વર્ષ પછી પુત્ર ધર્મ મટી જાય છે અને મિત્ર ધર્મ ચાલુ થાય છે. આ છોકરો રિસાઈને ગયો સૈલમ પર, પાર્વતી માતાએ કહ્યું કે મારે મારા છોકરાને મળવું છે, ચાલો આપણે બંને જઈએ. અને છોકરો ગુસ્સે થાય તો મા બાપે એને સમજાવવાનો મિત્ર તરીકે, પાવર તરીકે નહીં કે અમે જ તમારા મા બાપ છીએ, માનો અમારું માનો, એ વાક્ય 16 વર્ષ પછી ભૂલી જવાનું. અને આ રીતે ભગવાન શંકર અને મા પાર્વતી શ્રી શૈલમ પર ગયા અને નામ પડ્યું મલ્લિકાર્જુનામ. આમ રિસાયેલા બેટાને પણ શંકર ભગવાન મનાવા ગયા. તો આપણે પણ કોઈ બેટો રિસાઈ જાય એને પછી મનાવી લેવો એ શીખવાડે છે. ઉજ્જૈન મહાકાલ અને એની ભસ્મ આરતી, હું ઉજ્જૈન 3 વાર ગયો છું. પહેલી વાર ગયો ત્યારે ત્યાંના મુખ્ય પૂજારી છે મહેશ ગુરુ અને ભવ્ય મૂર્તિ છે. એક હાથ મહેશ ગુરુજીએ પકડો અને બીજો હાથ પોલીસે પકડો કે જવા દેવામાં આવશે નહીં, પણ શંકરે કઈ એવી દયા કરી, મહેશભાઈએ મારો હાથ ખેંચી લીધો અને મને દર્શન થયા અને પાણી ચડાવવાનું પુણ્ય પ્રાપ્ત થયું. દક્ષિણ દિશામાં એ શિવલિંગ આવેલું છે અને દક્ષિણની કોઈ પણ પૂજા ભગવાન સુધી પહોંચે છે. ભસ્મ આરતી પહેલા તો અઘોરી બાવા જે હોય છે, સાધુ હોય છે, સંન્યાસી હોય છે, પવિત્ર આત્માઓ હોય છે, ગુરુ હોય છે, પરમ ગુરુ હોય છે, પરાત્પર ગુરુ હોય છે, એ લોકો મૃત્યુ પામે એ ભસ્મ મહાકાલને ચડતી હતી. પરંતુ અત્યારે તો સામાન્ય માણસો મરે છે, સાધુ સંતની સંખ્યા ઘણી ઓછી થઈ ગઈ છે ને અઘોરીઓ તો હિમાલયમાંથી બહાર જ નથી આવતા. ખાલી વર્ષમાં એક વાર મહાશિવરાત્રિએ ભવનાથના મંદિરે એ બધા સાધુઓ આવે છે, સ્નાન કરે છે, શંકરને પાણી ચડાવે છે ને પાછા વર્ષ પર્યંત ગુપ્ત થઈ જાય છે. તો હવે ભસ્મ મળતી નથી સાધુ સંતોની, એટલા માટે છાણાને સળગાવવામાં આવે છે, છાણાની ભસ્મ બનાવીને શિવલિંગ પર ભસ્મ આરતી કરવામાં આવે છે. આ છે ઉજ્જૈનના મહાકાલ. ત્યારબાદ ઓમકારેશ્વર, અરાવલી પર્વત ને હિમાલય બંને વચ્ચે ડિફરન્ટ હતો. હિમાલય ઘણો ઊંચો છે, અરાવલી ટૂંકો પર્વત છે, માટે એને કોઈ પૂજતું હતું નહીં. એને નારદને યાદ કર્યા. નારદ પ્રોબ્લેમ શૂટર છે અને આપણે બધા પ્રોબ્લેમ ક્રિએટર છીએ. કોઈનું સારું ઈચ્છતા નથી એટલે આપણે જ્યાં છે ત્યાં જ પડી રહ્યા છીએ. નારદે કહ્યું કે તમે ભગવાન શંકરની આરાધના કરો, અમને હિમાલય કરતા ઊંચું સૌભાગ્ય પ્રાપ્ત થશે. અને પ્રાપ્ત થયું તે ઓમકારેશ્વર અને મમલેશ્વર, બે જ્યોતિર્લિંગ. ત્યારબાદ પરલધામ વૈજનાથમ. આપણે ત્યાં વૈજનાથ બે છે, એક પરલી વૈજનાથ મહારાષ્ટ્રમાં અને બીજું ઓમ બમ ભોલે ઉત્તરમાં. બંને લિંગનું મહત્વ સરખું છે, માટે બંને જગ્યાએ જજો. ડાકિન્યામ ભીમશંકરમ, ઉના પાસે ભીમશંકર નામ આવેલું છે, ત્યાં હવનાત્મક લઘુરુદ્ર, અતિરુદ્ર, કોટિરુદ્ર કરવાથી અનંત ફલની પ્રાપ્તિ થાય છે. સેતુ બંધે તો રામેશમ, ભગવાન રામે પોતાના ઈષ્ટદેવ શંકરની આરાધના કરી ને નામ પડ્યું રામેશ્વરમ. અને ત્યારબાદ નાગેશમ દારુકા વને, તો નાગેશ પણ દે છે એક ઉત્તર ભારતમાં
અને એક દક્ષિણ ભારતમાં ઔરંગાબાદ હું ગયો છું ત્યાં. જેમ સાપ રહે નીચે અંડરગ્રાઉન્ડમાં, ત્યાં ઉતરવાનું અને ત્યાં પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ કાશી વિશ્વનાથ. તમારે કોઈએ પણ કાશી જવું હોય તો વગર પૈસે હું તમને મોકલું છું. આ શ્લોક ગોખી કાઢજો, રોજ બોલવાનો, તમને કાશીનું ફળ મળશે, મળશે, મળશે. કાશી કાશી શિવ કાશી, કાશી કાશી શિવ પ્રિયા, વારત પ્રયમ જપે નિત્યમ, કાશીવાસ ફલમ લવે. ત્રણ વાર કાશી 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 બોલો, તમને કાશીનું સ્થાન પ્રાપ્ત થશે. ત્યાં દિવસ દરમિયાન 5 આરતી થાય છે. સાંજે 7 વાગ્યે સામવેદમાં આરતી કરવામાં આવે છે. 7 બ્રાહ્મણો દ્વારા એ જોવા જેવી આરતી છે. અને એનો ચાર્જ પણ ઘણો ઓછો છે. પહેલા 50 હતા, હવે કદાચ વધી ગયા હોય તો ખબર નહીં. પરંતુ એ દર્શન કરજો. શિવજીના ત્રિશુલ પર આખી નગરી રહેલી છે. બધાનો નાશ થશે, પણ કાશીનો નાશ થશે નહીં. ત્યારબાદ ત્ર્યંબકેશ્વર ગૌતમી તટે આવેલા છે. ગૌતમ ઋષિ અતિશય તપસ્વી. ભારતમાં એકવાર દુકાળ પડ્યો તો ગૌતમે દુકાળ દરમિયાન સવારે અનાજ બોવતા હતા અને બપોરે 12 વાગે અનાજ ઉગી જતું હતું. એ લોકોને ખવડાવ્યું એને ગૌતમે, પણ બ્રાહ્મણોની એક જ ભૂલ, ઈર્ષિયાળુ. બ્રાહ્મણ દુનિયામાં કદાપી એક થઈ શકશે નહીં. એ ડાયરેક્ટથી નિયમ લેવામાં આવેલો છે કે આ લોકોનું કોઈ પણ ગ્રુપ બનવું જોઈએ નહીં. એ ઈચ્છા ભગવાનની જ છે. તો ત્ર્યંબકેશ્વર ગૌતમે આરાધના કરી, મરેલી ગાય ગૌતમના ઘરમાં મૂકવામાં આવી. બારનું ખોલ્યું ગૌતમે તો એ ગાય મરેલી હતી. એને ગૌ હત્યાનું પાપ લઈ ગયું. એ ગયા નાસિક ત્ર્યંબક, શંકરની આરાધના કરી અને ભગવાન શંકર એની પર પ્રસન્ન થયા અને ત્ર્યંબકેશ્વર નામથી આજે બિરાજમાન છે. ગૌતમ ઋષિને માટે એક કહેવત હતી કે અંગૂઠે અમૃત વસે. ગૌતમ ઋષિ રોજ માં લક્ષ્મી માતાથી વાત કરતા હતા. લક્ષ્મીએ જ ગૌતમને કહ્યું કે તમે બ્રાહ્મણનો ધર્મ છોડીને જૈન બની જાઓ અને ગુજરાતમાં જઈને એનો પ્રચાર કરો. એ પાટણમાં મહાલક્ષ્મી આજે પણ બિરાજમાન છે અને ગૌતમના પુણ્યથી નરેન્દ્ર મોદીનું ગુજરાત આજે નંબર 1 છે. હિમાલય તુ કેદારમ, ત્યાં ઘીનો અભિષેક કરવામાં આવે છે. એટલું બધું ઘી ચડે છે પણ જરાક પણ ગંદકી થતી નથી. બધું ઘી પચી જાય છે અંદર. ત્યારબાદ ઘૃષ્ણેશ્વર નામનું જ્યોતિર્લિંગ, એ પણ કન્યાઓને સારો વર મળે એ માટે પવિત્ર લિંગ માનવામાં આવે છે. જી ગુરુજી, પંચતત્વ લિંગનું મહત્વ શું છે? પંચતત્વ લિંગ તામિલનાડુ અને આંધ્રમાં આવેલા છે. એ લિંગની પૂજા કરવામાં આવે. દાખલા તરીકે એક તત્વલિંગનું નામ આપું છું. અગ્નિલિંગમ, કાલ અસ્તિશ્વર. કાલ અસ્તિશ્વર એ તિરુપતિ બાલાજીથી જવાય છે અને ત્યાં સોનાનું નવગ્રહોનું કવચ મૂકવામાં આવેલું છે. જેને પણ કાલ સર્પયોગ હોય, ઘણા રોગ થતા હોય, સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય, આયુષ્ય વધારવાની ઈચ્છા હોય, એણે આ 5 તત્વલિંગની પૂજા
કરવી જોઈએ, એનું પંચ ભૌતિક જે શરીર છે એ સલામત રહેશે. જી ગુરુજી, હવે અમારા દર્શકોને ભક્તોને તમે કહો કે પંચવક્ર પૂજાનું મહત્વ શું છે. ભગવાન શંકરના પાંચ મુખ છે, વેદમાં છ છે, પુરાણમાં પાંચ છે. એ પંચમુખ એટલે શિવલિંગ જે હોય છે એનો પશ્ચિમનો ભાગ, બીજા શિવલિંગનો એક જ શિવલિંગના પાંચ ટુકડા કરવામાં આવે છે. એ પૂજા પૂર્વમાં એક ભાગ, પશ્ચિમમાં એક ભાગ, ઉત્તરમાં એક ભાગ, દક્ષિણમાં એક ભાગ અને ઈશાનમાં એક ભાગ. જો ઈશાન ખૂણામાં બેસીને ભગવાન શંકરની આરાધના કરવામાં આવે તો ભગવાન શંકર જલ્દીથી પ્રસન્ન થાય છે. અને ત્યાં પંચવક્ર પૂજા એટલે વક્ર એટલે મોઢું, એવા પાંચ મુખની પૂજા કરવામાં આવે છે. આપણે ત્યાં લઘુરુદ્ર હોય, અતિરુદ્ર હોય, મહારુદ્ર હોય, કોટિરુદ્ર હોય ત્યારે આ પૂજા વિશેષ રીતે કરવામાં આવે છે અને ભગવાન શંકરની અનેરી કૃપા પ્રાપ્ત થાય છે. જી ગુરુજી, પ્રહર પૂજાનું મહત્વ શું સૂચવે છે. પ્રહર પૂજા એટલે એક દિવસના આઠ પ્રહર હોય છે, ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ ને ત્રણ બાર. સાંજે છ વાગે મહાશિવરાત્રીને દિવસે પ્રહર પૂજા ચાલુ થાય છે. તો ત્રણ પૂજા થઈ જાય પછી છેલ્લા પ્રહરમાં સ્નાન કરીને પૂજા કરવાની હોય છે. ભગવાન શંકરની પૂજા કરો તો રવિવાર ને મંગળવાર હોય તો એ જલ્દી પ્રસન્ન થાય છે. સોમવાર પાછળથી લેવામાં આવ્યો છે. સોમવાર તો બહેનોએ કરવાનો, કુંવારી કન્યાઓએ કરવાનો, તો સારો ઘરવાળો મળે. કારણ કે કન્યા વરયતે રૂપમ, કન્યાઓને રૂપાળો છોકરો જ ગમતો હોય છે અને સહેલાઈથી મળતો હોય તો શંકરની આરાધના કરવી કે મને સારો ઘર ને વર આપજે, શંકર જરૂર આપશે. માણસોને તો આવી કોઈ પૂજા કરવાની હોતી નથી, એ બધા નંગ સુધરવાના નથી, પણ બહેનો એમાંથી ખોટી પસંદગી ન થાય માટે સોમવાર કરજો. સોમવાર કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ બહેનોને થાય છે. અને રવિવારે ને મંગળવારે પૂજા કરવાથી લાલ પુષ્પથી, લાલ ગુલાબથી, લાલ ચંદનથી પૂજા મંગળવારે કરવામાં આવે તો અતિશય ફળની પ્રાપ્તિ થાય છે. જી ગુરુજી, હવે ગુજરાતી ભાષામાં શિવનું પૂજન કઈ રીતે બોલીને કરવી. ભોળાનાથનું પૂજન કરીએ, ભોળાનાથનું પૂજન કરીએ, વેલા પધારો મહાદેવ, તમે વેલા પધારો મહાદેવ, હૃદય સિંહાસન પ્રેમે અરપું, હૃદય સિંહાસન પ્રેમે અરપું, આસને બિરાજો સદા શિવ, તમે આસને બિરાજો સદા શિવ, ગૌરી ગાયનું દૂધરે લાવ્યો, કોમળ દહી હું ભાવે અરપું, મિષ્ટ મધુરો મધરે અરપું, સ્નાન કરો ને સદા શિવ, તાપી જળથી સ્નાન કરાઉં, ગંગા જળથી સ્નાન કરાઉં, સ્નાન કરો ને
સદાશિવા. આ રીતે પંચામૃત સ્નાન ગુજરાતીમાં બોલીને તમે બધા કરી શકો. લખનૌથી હું અતર લાવ્યો, કાશ્મીરથી હું કેસર લાવ્યો, સ્નાન કરો ને સદાશિવ. તમે સ્નાન કરો ને સદાશિવ. ત્યારબાદ મહાદેવને જુદા જુદા અભિષેક ખૂબ જ ગમે છે. દૂધનો અભિષેક કરી શકો શંકર ભગવાન પર, દહીંનો અભિષેક થઈ શકે, ઘીનો અભિષેક થઈ શકે, મધનો અભિષેક થઈ શકે, ખાંડના પાણીનો, ગોળના પાણીનો અભિષેક થઈ શકે, શેરડીના રસનો અભિષેક થઈ શકે, રબડીનો અભિષેક થઈ શકે, લાલ ચંદનવાળા પાણીનો અભિષેક થઈ શકે, ચંદનના પાણીનો અભિષેક થઈ શકે, પુષ્પોથી અભિષેક થઈ શકે, આમ અનેકો જાતથી અભિષેક કરી દેવામાં આવે તો ભગવાન શિવ જલ્દીથી પ્રસન્ન થવા વાળા દેવ છે. અને શિવજીને માટે ઘીનો દીવડો, શિવજીને માટે ઘીનો દીવડો, સ્વીકારી લો ને સદાશિવ. પછી ભગવાનને મીઠાઈ ધરાવવાની, પેંડા ધરાવવાના, લાડુ ધરાવવાના, જમના દાસની મેવા મીઠાઈ, પ્રેમે આરોગો સદાશિવ. આમ ગુજરાતીમાં આખી શંકર ભગવાનની પૂજા કરવામાં આવે. કોઈ મંત્ર ભલે તમને નહીં આવે, શાસ્ત્રનો નિયમ છે શ્રદ્ધા ફળે નહીં મંત્ર નહીં દેવ. જો શ્રદ્ધાથી તમે પૂજા કરશો, જરૂર તમારી ગુજરાતી પૂજા ભગવાન સ્વીકારશે. એવું નથી કે સંસ્કૃતમાં જ કરવી, ગુજરાતીમાં બી ઘણું પડેલું છે. રંગ અવધૂત કહેતા કે ગુજરાતમાં ગુજરાતી ભાષાથી પૂજા કરાવવામાં આવે તો ભગવાન તે ભગવાન એની પર પ્રસન્ન થાય છે. એટલે એવું નહીં માનતા કે સંસ્કૃત આવડે તો જ ભગવાન મળે. ભગવાન અભણોને જલ્દી મળે, ભણેલા તર્ક કરે એને મોડા મળે કે મળે જ નહીં. આવ્યા કરો ને જયા કરો. શ્રદ્ધા ફળે નહીં મંત્ર નહીં દેવ. શ્રદ્ધાથી પૂજા કરો અને આખા દેશનું, વિશ્વનું કલ્યાણ થાય એ ભાવનાથી પૂજા કરો, જરૂર ફળીભૂત થશે. જી ગુરુજી, શિવજીનું પૂજન કયા વારે અને કઈ રીતે કરવું? ભગવાન શંકર, દાખલા તરીકે તમારે લઘુરુદ્ર કરાવવો હોય તો શિવનો વાસ ક્યાં છે એનું મુહૂર્ત કરાવવું જોઈએ જ્યોતિષ પાસે. મહાશિવરાત્રિ એ કોઈ મુહૂર્તની આવશ્યકતા નથી, પરંતુ સોમવારે સફેદ પુષ્પો, સફેદ કપડાં પહેરીને, સફેદ વસ્ત્ર ચડાવીને, સફેદ દૂધ ચડાવીને અભિષેક કરવો. મંગળવારે શિવની આરાધના કરવા બેસો તો મસૂરની દાળ ભગવાન શંકર પર ચડાવવાની. આમ ઘણા જણા મસૂરની દાળ ખાતા નથી, અહીંયા ગુજરાતના બ્રાહ્મણો પણ ખાતા નથી, પરંતુ મંગળવારે તમે મસૂરની દાળ ખાઈ શકો એનું મારી પાસે પ્રમાણ છે. અને મસૂરની દાળ જો મિક્સરમાં એનો લોટ કરીને બહેનો એનીથી સ્નાન કરે લગાડીને, તો એ જલ્દીથી કોઈ મૂર્તિયાને ગમી જતી હોય છે. ત્યારબાદ મંગળવારે લાલ કપડાં પહેરીને પૂજા કરવી અને લાલ આસન અને ભગવાન શંકરને લાલ પીતાંબર ચડાવવાનું. બુધવારે પૂજા કરો તો સફેદ પુષ્પો
અને અકિનચિચીમાં મળે છે અલસીના બીજ, એ બીજ ચડાવવાથી ભગવાન પ્રસન્ન થાય છે. ગુરુવારે પૂજા કરો તો પીળા વસ્ત્ર પહેરી કરવાનું, પીળા પુષ્પો ચડાવવાના, પીળી કરેણ ચડાવવાની, અને ગુરુવારે સારા સારા પીળા વસ્ત્રો લાવીને ભગવાન શંકરને ભેટ ધરવાના. અને સેતુ બનાવવામાં આવે છે, સત્તુ, સત્તુ એટલે કે ચણાના લોટની આઈટમ, એ ભગવાનને ગમશે. શુક્રવાર એટલે હેન્ડસમ વાર કહેવામાં આવે છે. સૌથી હેન્ડસમ વાર હોય તો બુધવાર, એટલો દેખાવડો છે બુધ. ત્યારબાદ શંકર, અરે શુક્રનો વારો આવે છે. શુક્રવારે સફેદ પૂજા કપડાં પહેરીને પૂજા કરવી. શુક્રવારે બીજોરાનું ચૂરણ હકીમ ચીચીમાં મળે છે, આત્માનંદ સરસ્વતીમાં મળે છે, તે લાવીને દૂધમાં નાખી પછી એનો અભિષેક કરવામાં આવે તો સ્ત્રીઓને ખૂબ જ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, બાળકોને વિદ્યા આવે છે અને એમનું જીવન શાંતિથી વ્યતીત થાય છે. શનિવારે કાળા પુષ્પો ચડાવવાના, એટલે કે નાગ પુષ્પ શનિવારે ચડાવવા. શનિવારે તમે મહાદેવને તેલનો અભિષેક કરી શકો, અત્તરનો અભિષેક કરી શકો, એમાં જરા પણ શંકાને સ્થાન નથી. કાળા વસ્ત્ર ચડાવવાના, કાળા વસ્ત્રો જ પહેરવાના અને શિવની પૂજા કરવાની. આમ સાતેય વાર તમે કરશો તો શિવ પ્રસન્ન કેમ નહીં થાય? જી ગુરુજી, શિવજીને દુર્વાહ, લાલ કરેણ, સફેદ પુષ્પો અને ધંતુરો ક્યારે ચડાવવું? પંચવક્ત્ર પૂજા હોય આમ આડે દિવસે ભગવાન શંકરને દુર્વા ચડતી નથી. આપણા દેવો બધા એનર્જીવાળા છે, એલર્જીવાળા છે. કઈ રીતે? કે જે ગણપતિ છે એ ગણપતિને તુલસી ગમતી નથી, અને વિષ્ણુ ભગવાનની પૂજા કરો તો આંકડો વિષ્ણુને ગમતો નથી, સૂર્યની પૂજા કરો તો સૂર્યને બિલીપત્ર ગમતા નથી. દુનિયામાં એક જ દેવ એવો છે જેને બધું જ ચડે છે અને બધા જ એની પૂજા કરી શકે છે, એનું નામ છે શ્રી દત્ત ભગવાન. એમને બધું ચડી શકે, બાકી બધાને એક એક વસ્તુ પ્રિય છે. દુર્વા ચડાવવામાં આવે તો આયુષ્ય વધે છે, લાલ કરેણના પુષ્પો ચડાવવામાં આવે તો દક્ષિણ દિશામાંથી કોઈ ઉપાધિ આવતી નથી. દક્ષિણ દિશા એટલે યમરાજની પણ દિશા, યમરાજ પણ દૂર ભાગે એનાથી જો અડદિયું ચડાવવામાં આવે અને લાલ કરેણ ચડાવવામાં આવે, એનું કલ્યાણ થાય છે. ત્યારબાદ સફેદ પુષ્પો પણ શંકરને ચડે છે, બિલીપત્ર ચડે છે, ધંતુરો ચડે છે. આ બધી પૂજાને પંચવક્ત્ર પૂજા, સૌભાગ્ય પૂજા, સમૃદ્ધિ પૂજા કહેવામાં આવે છે. જી ગુરુજી, હવે શિવજીના બંગલા વિશે અને તેમનું વાસ્તુ પૂજન કોણે કરાવ્યું? ભગવાન શંકરને પાર્વતીએ કહ્યું, જો આકાશમાં પણ બધા દેવો દેવીને આધીન છે, પત્ની કે એમ કરે. આપણા ગુજરાતમાં એક વાત કરીએ તો ગુજરાતમાં સતી અનસુયા આશ્રમ આવેલો છે મિયા ગામ કરજણ પાસે, ત્યાં મહાસતી અનસુયા રહેતા હતા અને સ્ત્રીઓમાં ઈર્ષ્યા ખૂબ જ હોય છે કે આજે આ બાઈ આ સાડીને પહેરીને આવી તો તમે ચાલો મને પણ આ જ અપાવો. અને સ્ત્રીઓ હઠ કરે તેમાં પતિનું જરા પણ ચાલતું નથી. આ સનાતન સત્ય વાર્તા છે. તો કયો સવાલ બોલો ને પાછો? શિવજીના બંગલા વિશે અને તેમની વાસ્તુ પૂજન કોણે કરાવ્યું? તો શંકર ભગવાનને પાર્વતીએ કહ્યું કે નાથ, બધાના બંગલા બની ગયા, મારો ક્યારે બનશે? શંકર ભગવાને સોનાનો બંગલો બનાવ્યો.
સોનાનો બંગલો બનાવ્યો તો વાસ્તુ તો કરવું જ પડે. વાસ અસ્તુ ઇતિ વાસ્તુ, રહેવાની યોગ્યતા પ્રાપ્ત થાય એને વાસ્તુ કહેવામાં આવે છે. શંકર ભગવાને કહ્યું કે રાવણ જેવો કોઈ પંડિત નથી ભારતમાં. રાવણને બોલાવો, લિસ્ટ લો અને વાસ્તુ કરાવો. ધામધૂમથી રાવણે વાસ્તુ કરાવ્યું. છેલ્લે શંકર ભગવાન રાવણને પૂછે છે, બોલો શું દક્ષિણામાં આપું? રાવણ કહેવા લાગ્યો કે મને આ જે વાસ્તુ કર્યું એ બંગલો દાનમાં આપી દો. શંકર ભગવાને પાર્વતીને કહ્યું કે કૃષ્ણાર્પણ કરો અને હવે આપણે પાછા જંગલમાં જઈએ. પાર્વતીએ શ્રાપ આપ્યો કે બ્રાહ્મણ, આ તારી સોનાની લંકા એક દિવસ બળીને ભસ્મ થઈ જશે. અને પાર્વતીના શ્રાપથી વાયા હનુમાન લંકાને આગ લગાડવામાં આવી, ભસ્મીભૂત કરી દીધી. અને આ રીતે રાવણે ભગવાન શંકરના ઘરનું વાસ્તુ કરાવેલું, આ રીતે માંગીને દક્ષિણા લીધી, એ પણ બળીને ભસ્મ થઈ ગયું. જી ગુરુજી, 365 દિવસમાં કેટલા મહિના શિવજીની પૂજા કરવી શ્રેષ્ઠ છે? બરોબર છે. તો 365 દિવસમાં જોવા જાઓ તો શંકર ભગવાનની પૂજા સૌથી વધારે આવે છે. એક તો દર રવિવારે શિવ પૂજન કરો, અવશ્ય ફળ મળશે. મંગળવારે પૂજા કરો, અવશ્ય ફળ મળશે. સોમવારે કરો, સૌભાગ્ય અખંડ રહેશે. અને શ્રાવણ માસ આખો શિવજીને આપી દેવામાં આવ્યો. માગસર મહિનો પણ શિવ પૂજાનો છે, એ પણ આખો મહિનો ભગવાને શિવજી માટે રાખી દીધો કે આ બે મહિના પૂજા કરો. તમને વિશ્વાસ હોય તો કાંતારેશ્વર મહાદેવ કતાર ગામ, કર્મનાથ મહાદેવ વરાછા, હરિહર મહાદેવ વરાછા, પુષ્કળ શ્રાવણમાં મચ્છરમાં પ્રહર પૂજા થાય છે અને બધા ભક્તો સુખી છે. આ બાજુ જાઓ તો રૂંઢનાથ, શંકરનો ભગત ત્રીજી પેઢીએ ધનવાન બને છે, એટલા માટે એને 2 મહિના આપવામાં આવ્યા. બીજી વાત કરીએ તો બહેનોને શિવલિંગનો અધિકાર નથી. જો તમારથી રોજ શિવજીની પૂજા ન થાય બહેનોથી, તો 365 દિવસમાં મહાશિવરાત્રિની રાત્રે માટીના લિંગની, 7 જાતના અનાજના લિંગની પૂજા કરવામાં આવે, એને અતિશય સુખોની પ્રાપ્તિ થાય છે. જી ગુરુજી, હવે શિવજીનું નામ નીલકંઠ કેમ પડ્યું? શંકર ભગવાન બીજાનું દુઃખ જોઈ શકતા નથી, આ પહેલી વાત. સમુદ્ર મંથન થયું, સમુદ્ર મંથનમાં ઝેર નીકળ્યું, હવે પીએ કોણ? બધાએ વિચાર કર્યો કે આપણા દેશમાં એક જ દેવ એવો છે જે આ પીશે. કે કોણ? કે ભગવાન શંકર. જાય છે, કટોરો આપે છે, શંકર ભગવાન સ્વાહા મરુદ્ભિહિ બધું પી ગયા છે. બાજુમાં કોણ બેઠું હતું? માતા પાર્વતી. પાર્વતી માતા ઇન્ટેલિજન્ટ, જેવું ઝેર પીધું એવો હાથ અહીંયા દબાવી દીધો. હાથ જેવો દબાવ્યો એટલે ઝેર અહીંયા બધું અટકાવી દીધું અને અહીંયાનો રંગ લીલો થઈ ગયો અને એનું નામ પડ્યું નીલકંઠ મહાદેવ. બીજી એક વાર્તા પણ કહી દઉં આની સાથે સાથે, કે
શંકર ભગવાને ઝેર પીધું એ બધા જાણો છો, અને પાર્વતી માતા એમને બચાવ્યા. સ્ત્રી મહાન છે એનું એક પાત્ર પાર્વતી. એણે શું કર્યું? શિવજીને બાળક બનાવી દીધા, નાના બાળક બનાવી દીધા અને સ્તનપાન કરાવ્યું. પત્ની એની માતા બની, સ્તનપાન કરાવ્યું, શંકર બચી ગયા. પરંતુ આ દર્શન જોવા જાઓ તો ભારત દેશમાં એક જ જણને થયા છે, અને એનું નામ છે વશિષ્ઠ ઋષિ. અને એ જે પાર્વતીએ દૂધ પાયલું, એ પાર્વતીનું નામ પડી ગયું તારા, જેનું મંદિર આસામ બાજુ આવેલું છે, કામાખ્યા, અને કામાખ્યાથી દૂર સર્વત્ર દેવીનો ઇલાકો છે આખો. અને આમ શંકર ભગવાનને પાર્વતીએ માતા બનીને બચાવેલા. માટે જો દરેક લોકો સ્ત્રીને મહત્વ આપે, કન્યાઓને મહત્વ આપે, તો તે કન્યાના આશીર્વાદથી, બહેનોના આશીર્વાદથી, પત્નીના આશીર્વાદથી, સાસુના આશીર્વાદથી ખૂબ જ ધન્ય બને છે. જી ગુરુજી, હવે રામ ને શિવ વચ્ચે શું તફાવત છે? પહેલી વાત તો એ કરીએ કે રામ અને શિવ, તમે આરતી બોલો છો મહાદેવની, બંને એક સ્વરૂપ અંતર નવા ગણસો, ભોળા ભુદર ને ભજતા ભવસાગર તરસો, હર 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 મહાદેવ. રામ અને શિવ બંને એકબીજાના ગુરુ શિષ્ય છે. આ પહેલી વાત. બીજી વાત કે રામનો કલર શ્યામ હતો, અરે શિવજીનો કલર શ્યામ હતો, અને રામનો કલર શ્યામ હતો, ગૌર હતો, શ્યામ નહીં. પણ બંને એકબીજાના ઈષ્ટદેવ છે. તમે જેની આરાધના કરો તેવા થશો. બટાકા ખાધા હોય તો પછી બટાકા જેવા જ રહેશો. રામે શંકરની આરાધના કરી તો આખો કલર બદલાઈ ગયો, ગોરા વર્ણની જગ્યાએ શ્યામ વર્ણ આવી ગયો. શંકરે રામની આરાધના કરી, શંકર ભગવાન કેવા થઈ ગયા? વલ્ડ હેન્ડસમ, કર્પૂર ગૌરમ, કરુણાવતારમ, સંસાર સારમ, ભુજગેન્દ્ર હારમ. જી ગુરુજી, હવે મહાલક્ષ્મીજીને શિવ ભક્તો પર કેમ ક્રોધ આવે છે? પહેલી વાત તો એ છે કે બ્રાહ્મણો અને યજમાનો અને માળીઓ બીલીપત્ર તોડી તોડી તોડીને શિવજીને ચડાવે છે. બીલીપત્ર એ મહાલક્ષ્મીનું ઘર છે. મહાલક્ષ્મીમાં સ્તનમાંથી બીલ્વપત્રની ઉત્પત્તિ થયેલી છે. એટલે લક્ષ્મી કહે છે કે મારું ઘર તોડીને તમે બધા શિવજીની આરાધના કરો છો તો જાઓ તમે દુઃખી થશો. પછી વિષ્ણુ ભગવાને કહ્યું, દેવી એક વાર તારે બધાના ઘરે જવું તો પડશે જ. એ કઈ રીતે? કે શંકર ભગવાન પાસે બધી સિદ્ધિ છે. જે લોકો શંકરની આરાધના કરશે એના ઘરે વાયા થઈને ઇનડાયરેક્ટ તારે જવું પડશે. આમ લક્ષ્મીજી ખૂબ જ ક્રોધાયમાન છે. સરસ્વતી એની સ્વતંત્ર છે, માટે એ હંમેશા શ્રાપ આપે છે બ્રાહ્મણોને, યજમાનોને, અને જે જે બીલીપત્ર ચડાવે છે તે બધાને. પરંતુ શંકરને ચડાવવામાં આવે છે એટલે સિદ્ધિ જલ્દી મળે છે.
જી ગુરુજી, હવે આખા વિશ્વની વાત કરીએ તો ખાલી વિશ્વમાં માત્ર એક જ એવું મંદિર છે મધ્યપ્રદેશમાં આવેલું ઉજ્જૈન, કે ત્યાં જ ભસ્મ આરતી થાય છે, તો એ આરતીનું મહત્વ શું? ભસ્મ આરતી એ બ્રહ્મ મુહૂર્તમાં થાય છે. અવધૂત હોય ને, અવધૂત શંકર ભગવાનના બે પૂજારી હોય છે. એક તમે જે દિવસે ભગવાનને ચડાવો છો, બીલીપત્ર છે, પુષ્પ છે, આંકડો છે, ધંતુરો છે, બીલીપત્ર છે, દુર્વા છે, તુલસી છે, એ બધું ઉતારવાનો અધિકાર બ્રાહ્મણોનો નથી, ભક્તોનો પણ નથી. રીમાળ ઉતારવાનો પ્રોગ્રામ ગૌસાઈ બાવાને સોંપવામાં આવેલું છે. બિલ્લી મોરા જાઓ, સોમનાથ મહાદેવ, ત્યાં બે જાતના પૂજારી છે, એક ગોસ્વામી અને એક બ્રાહ્મણ. બ્રાહ્મણ પૂજા કરાવે ને ગોસ્વામી પૂજાનું ચડેલું ઉતારે. શંકર ભગવાનનો એક પણ ચોખાનો દાણો જો મોઢામાં નાખ્યો તો કેન્સર થશે, થશે ને થશે જ. શંકર ભગવાનને ચડાવેલું કદાપિ ખવાતું નથી. ફક્ત 12 જ્યોતિર્લિંગ, 5 તત્વલિંગ એમને ચડાવેલું ખાઈ શકો છો. બાકી સામાન્ય મંદિરોમાં બ્રાહ્મણો અને આ બધા જે શંકરના પૂજારી હોય છે એ બધા લોકોને ફ્રૂટ ભેટ આપે છે, એ લેશો નહીં. અને દૂધની જલાધારી કરવામાં આવે છે, દૂધ પીશો નહીં, અન્યથા કેન્સર જેવા રાજરોગ થશે. એ ફક્ત ગોસાઈ બાવાને જ પચે, આપણને નહીં, નહીં ને નહીં. જી ગુરુજી, હવે અડદિયું કઈ દિશામાં ચડાવવામાં આવે છે? અડદિયું દક્ષિણ દિશામાં ચડાવવામાં આવે છે. દક્ષિણ દિશા એટલે યમરાજની દિશા. અઠવાડિયામાં એક વાર અડદ ચડાવો અને અઠવાડિયામાં એક વાર અડદની દાળ ખાઓ, તમને માંસ ખાવાનું જે સામર્થ્ય છે તે પ્રાપ્ત થશે અને તમારે એ ખાવું પડશે નહીં. આટલી મોટી તાકાત અડદિયામાં છે, એટલે દક્ષિણ દિશામાં યમરાજને ધરાવવામાં આવે છે. જી ગુરુજી, હવે દહીં ને ભાત કઈ દિશામાં ચડાવવામાં આવે છે? દહીં ને ભાત તથા શ્રીખંડ એ ઈશાન ખૂણામાં ચડાવવામાં આવે છે. ઈશાન ખૂણામાં જે શિવ આવેલા છે એને ધંતુરો ચડે છે, બીલીપત્ર ચડે છે અને દહીંને ભાત ચડે છે. દહીં ભાત નહીં મળે તો શ્રીખંડ ચડે છે રાજાનો, અને દૂધ, દહીં અને દૂધમાં બનાવેલી તમામ આઈટમ ઈશાન ખૂણામાં ચડે છે. જી ગુરુજી, હવે મારો છેલ્લો પ્રશ્ન છે કે મહાશિવરાત્રિ નિમિત્તે તમે અમારા દિવ્યાંગ ન્યૂઝના દર્શકોને શું સંદેશો આપવા માંગો છો? મારો તો આ મારું કહેવું છે કે બાળકોને પહેલા સરસ્વતીનો મંત્ર શીખવાડો. જુઓ, તમે પોલીસ કમિશનર, મોટા મોટા કલેક્ટર, એ બધા દક્ષિણથી આવે છે અને પટનાથી આવે છે. ગુજરાતીઓ મોટા મોટા કમિશનર બની શક્યા નથી, રાજસ્થાન વાળા પણ બની શક્યા નથી. તો બાળકોને પહેલા સરસ્વતીનો મંત્ર આપો. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતિપ્રદે વસત્વમ મમ જીવાગ્રે સર્વ વિદ્યા પ્રદા ભવ. આ મંત્ર મોટા અક્ષરમાં નીચે વિદ્યાર્થીઓ વાંચે એમ લગાવો અને બાળકોને રોટલી કદાપી ખવડાવશો નહીં, શાકભાજી કદાપી ખવડાવશો નહીં, ફક્ત દાળ ભાત અને ઓછામાં ઓછી રોટલી ખવડાવો. કારણ કે ભાતથી મેધા બને છે અને જે મેધા છે એનું સૂક્ત ભણાવો અને શંકરનું એક મંદિર બનાવો,
સાથે રાવણનું પણ મંદિર બનાવો. રાવણને બાળવામાં આવે છે, એનાથી બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. રાવણ જેવો વિદ્વાન થયો નથી અને થશે પણ નહીં. જો જીવતો રહેતે તો સમુદ્રનું પાણી એ મીઠું બનાવવાનો હતો, પણ ભગવાન એનો વરઘોડો કાઢી નાખ્યો. જી ગુરુજી, ધન્યવાદ અમારા દર્શકોને કહેવા બદલ. જૈસે બસંત કી હવા ચલતે હી સુની ડાલિયા ખીલ ઉઠતી હૈ, વૈસે હી શિવ કા નામ લેને સે આત્મા મે આનંદ કી ગંગા બહે ઉઠતી હૈ. શિવ કા નામ હી અનગિનત સુખો કા ઉદ્ગમ હૈ, ઉનકા ધ્યાન હી જન કા દુખ હરને કે લિયે પર્યાપ્ત હૈ. ફિર સાક્ષાત ઉનકે નિવાસ સ્થળ કે દર્શન હો જાય તો ઇસે પરમ સૌભાગ્ય હી કહા જા સકતા હૈ. મહાશિવરાત્રિ કો લેકર ભગવાન શિવ સે જુડી કુછ માન્યતાએ પ્રચલિત હૈ. એસા માના જાતા હૈ કે ઇસ વિશેષ દિન હી બ્રહ્મા કે રુદ્ર રૂપ મે મધ્યરાત્રિ કો ભગવાન શંકર કા અવતરણ હુઆ થા. વહી યહ ભી માન્યતા હૈ કે ઇસ દિન ભગવાન શિવ ને તાંડવ કર અપના તીસરા નેત્ર ખોલા થા ઓર બ્રહ્માંડ કો ઇસ નેત્ર કી જ્વાલા સે સમાપ્ત કિયા થા. ઇસકે અલાવા કઈ સ્થાનો પર ઇસ દિન કો ભગવાન શિવ કે વિવાહ સે ભી જોડા જાતા હૈ. ઓર યહ માના જાતા હૈ કે ઇસી પાવન દિન ભગવાન શિવ ઓર માં પાર્વતી કા વિવાહ હુઆ થા. વૈસે તો પ્રત્યેક માહ મે એક શિવરાત્રી હોતી હૈ, પરંતુ ફાલ્ગુન માહ કી કૃષ્ણ ચતુર્દશી કો આને વાલી ઇસ શિવરાત્રી કા અત્યંત મહત્વ હૈ, ઇસીલિયે ઇસે મહાશિવરાત્રી કહા જાતા હૈ. વાસ્તવ મે મહાશિવરાત્રી ભગવાન ભોલેનાથ કી આરાધના કા હી પર્વ હૈ. જબ ધર્મપ્રેમી લોગ મહાદેવ કા વિધિ વિધાન કે સાથ પૂજન અર્ચન કરતે હૈ ઓર ઉનસે આશીર્વાદ પ્રાપ્ત કરતે હૈ. ઇસ દિન શિવ મંદિરો મે બડી સંખ્યા મે ભક્તો કી ભીડ ઉમડતી હૈ, જો શિવ કે દર્શન પૂજન કર ખુદ કો સૌભાગ્યશાળી માનતે હૈ. મહાશિવરાત્રિ કે દિન શિવજી કા વિભિન્ન પવિત્ર વસ્તુઓ સે પૂજન એવં અભિષેક કિયા જાતા હૈ ઓર બિલ્વ પત્ર, ધતુરા, અબીર, ગુલાલ, બેર, ઉંબી આદિ અર્પિત કિયા જાતા હૈ. ભગવાન શિવ કો ભાંગ બેહદ પ્રિય હૈ, અતઃ કઈ લોગ ઉન્હેં ભાંગ ભી ચડાતે હૈ. દિન ભર ઉપવાસ રખકર પૂજન કરને કે બાદ શામ કે સમય લોગ ફલાહાર કિયા જાતા હૈ. આજ મહાશિવરાત્રિ કે ઇસ પાવન અવસર પર હમ કુછ વિશેષ લોગો સે કુછ ખાસ બાતચીત કરેંગે ઓર સમજેંગે કે ઇસ પવિત્ર દિન કી ક્યા વિશેષ મહિમા હૈ.